हेलो विद्यार्थी मित्रों, आज एमडी बायोलॉजी क्लास में आप सर्वे नो स्वागत है। आज धोरण 12 नो आज नो आपनो टॉपिक छे बेवड़ू फल। प्रकरण तेनी अंदर आपने घणी बधी चर्चा करी छे, तो हवे आपने आगळ बेवड़ा फल विषय बात करिए। त्यारे सौथी पहेलो मुद्दो ए थाय के बेवड़ू फलन कई रीते थतुं हशे, पण ए पहेला आपणे ए समजवानी जरूर छे कि अपने जानिए चाहिए जी वस्तु इन्हें अपने समझिए कि परागनयन की क्रिया अपने बढ़ाया चाहिए कि भाई पुं केसर ने परागरज स्त्री केसर ना परागाशन पर स्थानांतरित थवानी क्रिया इतने परागनयन। जारे पर परागनयन की क्रिया थशे इन्हें अनुसरी ने फलन की क्रिया थशे, मैंने अनुसरी ने फलन की क्रिया थशे। कई रीते फलन की क्रिया थशे कि जारे परागाशन पर परागरज आवशे, परागाशन पर परागरज आवे एटले परागरज नो अंकुरण थाय। आ जे परागरज छे ए परागरज नो अंकुरण थता परागनलिका, परागनलिका आ वच्चे एक नलिका जेवी रचना जे हुं डार्क करी रह्यो छुं, ए परागनलिका एक पराग वाहिनी मा विकास पामे छे। समझजो मित्रों, पराग रजनु अंकुरण थाय एटले पराग नलिका बने, ए पराग नलिका पराग वाहिनी मा विकसती जाय अने विकसती जाय अने छेल्ले ए पराग नलिका बीजाशय मा आवे अने बीजाशय मा पहोंच्या बाद ते अंडक मा पहोंचे छे। बीजाशय मा थी ते अंडक मां जाय छे, क्या जाय मित्रों? बीजाशय मांथी अंडक मां। हवे तमने ख्याल आवी गयो हशे के सौथी पहेला शुं थाय के पुं केसर नी परागरज स्त्री केसर ना परागाशन पर स्थानांतरित थाय, एने आपणे परागनयन कहीए। परागनयन नी क्रिया थया बाद फलन नी क्रिया थाय, फलन नी क्रिया थाय एटले के ज्यारे परागाशन पर परागरज स्थापित थाय त्यारे परागरज नो विकास थाय અને પરાગ નલિકા વિકસે। પરાગ નલિકા એ પરાગ વાહિનીમાં વિકાસ પામે છે અને પરાગ વાહિનીમાં વિકસતી જાય, ત્યારબાદ તે પરાગ નલિકા અહીંયા થઈને બીજાશયમાં આવશે। ક્યાં આવશે? બીજાશયમાં, અને બીજાશયમાંથી તે અંડકમાં જાય। બીજાશયમાંથી ક્યાં જાય? અંડકમાં પહોંચે છે। આ સમયે આ જે પરાગ નલિકા છે એ પરાગ નલિકાના પોલાણમાં બે નર જન્યુ, હું ખાલી સમજવા માટે રાઉન્ડ કરી રહ્યો છું મોટા, કે એ પરાગ નલિકામાં બે નર જન્યુ આવેલા હોય છે, જે તમને દેખાઈ રહ્યા છે બે નર જન્યુ તેની અંદર આવેલા હોય છે। ખ્યાલ આવી જાય મિત્રો કે આ કઈ રીતે આ ક્રિયાની શરૂઆત થતી હશે, કેમ કે આપણી બુકમાં સીધું વાક્ય સ્ટાર્ટઅપ કર્યું છે, મેં તમને પહેલા પૂર્વ તૈયારી કરી। હવે આ જે ક્રિયા છે આ બેવડું ફલન, એ ક્રિયાની માહિતી કોણે આપી? તો નવાશ્ચિન નામના જે વૈજ્ઞાનિક હતા, નવાશ્ચિન આપણી બુકમાં નથી, નવાશ્ચિન આપણે યાદ રાખવાનું, નવાશ્ચિન નામના જે વૈજ્ઞાનિક હતા તેમણે આ માહિતી આપી છે। યાદ રાખજો, આ તમારે એક્સ્ટ્રામાં યાદ રાખવાનું કે બેવડા ફલન વિશેની માહિતી નવાશ્ચિને આપી છે। હવે જ્યારે આપણા પાસે બે નર જન્યુ છે, હવે એ ક્રિયા કઈ રીતે આગળ વધતી હશે? તો આ પરાગ નલિકા દોરી મેં, આ જે પરાગ નલિકા છે એને મેં અહીંયા ડ્રો કરી, અને આ આપણે અંડક ભ્રૂણપૂટની રચના છે, જે અંડકની અંદર આપણે ભણ્યા છીએ એ આપણું અંડકની અંદર ડ્રો કરી દીધું। તો હવે શું થશે કે બે પૈકી એક સહાયક કોષમાં પ્રવેશ પામશે, બે પૈકી એક સહાયક કોષમાં પ્રવેશ બાદ પરાગ નલિકા પોતાના બંને નરજન્યુઓ, પરાગ નલિકા પોતાના બે નરજન્યુઓ સહાયક કોષના કોષ રસમાં મુક્ત કરે છે। પરાગ નલિકા પોતાના બંને નરજન્યુઓ સહાયક કોષોના કોષ રસમાં મુક્ત કરે છે। આપણે જાણીએ છીએ કે પરાગ નલિકાનો પ્રવેશ કોણ બનાવે છે, કોણ સરળ બનાવે છે? તો આપણે જાણીએ છીએ કે સહાયક કોષોમાં તંતુમય પ્રસાધન નામની રચના આવેલી છે, જે સહાયક કોષોમાં પરાગ નલિકાનો પ્રવેશ કરાવવાનું કામ કરે છે। એટલે આ બે નરજન્યુઓ
હવે આ સહાયક કોષોના કોષ રસમાં મુક્ત થાય છે. હવે આપણા જોડે બે નરજન્યુ હતા, આ બે નરજન્યુ બંને માની લઈએ કે સહાયક કોષોના કોષ રસમાં મુક્ત થઈ ગયા. ત્યારબાદ બે પૈકી એક નરજન્યુ, બે નરજન્યુ હતા એ બે સહાયક કોષોના કોષ રસમાં મુક્ત થઈ ગયા. એ બે પૈકી એક નરજન્યુ, એક જે નરજન્યુ છે અહીંયા બતાવી રહ્યો છું હું, એક જે નરજન્યુ છે એ એક નરજન્યુ વહન પામીને અંડકોષના કોષ કેન્દ્ર સાથે જોડાય છે. અંડકોષના કોષ કેન્દ્ર સાથે જોડાય છે. બે નરજન્યુઓ પૈકી એક નરજન્યુ અંડકોષના કોષ કેન્દ્ર સાથે જોડાય છે. પરિણામે અહીંયા આ નરજન્યુ અંદર આવી જશે, એટલે અંડકોષનો એન, નરજન્યુનો એન, આ બંને જોડાય અને શું બનાવશે, તો એ બંનેનો સંયુગ્મન થશે, જેના પરિણામે યુગ્મનજનો નિર્માણ થાય. કોનું નિર્માણ થાય મિત્રો? યુગ્મનજ. કોનું નિર્માણ થાય? યુગ્મનજ. એટલે કે સાદી ભાષામાં કહીએ તો નરજન્યુ વત્તા અંડકોષ બરાબર યુગ્મનજ. ઝાયગોટ, ફલિતાંગ. ઓકે, ખ્યાલ આવી જાય. ફરીથી હું રિપીટ કરું છું કે ભાઈ સૌપ્રથમ પરાગનલિકા જ્યારે અંડકમાં પ્રવેશે ત્યારે એની અંદર બે નરજન્યુ હોય છે. આ બે નરજન્યુ પૈકી એક નર, બે નરજન્યુ સહાયક કોષના કોષ રસમાં દાખલ થાય છે. ત્યારબાદ બે નરજન્યુ પૈકી એક નરજન્યુ અંડકોષના કોષ કેન્દ્ર સાથે જોડાય છે અને યુગ્મનજનો નિર્માણ કરે છે. અને યુગ્મનજ કેવું બનશે? તો 2N. એ પણ મેં તમને સમજાવી દીધું કે 2N કઈ રીતે, તો નરજન્યુનો N અને અંડકોષનો N, એટલે બની ગયું 2N. હવે કે સાહેબ બે નરજન્યુ હતા, એક નરજન્યુ તો અંડકોષ સાથે જોડાઈ ગયો, હવે બીજો નરજન્યુ ક્યાં ગયો? તો બીજો નરજન્યુ જે હતો તે બીજો નરજન્યુ સમજી લઈએ કે બીજો નરજન્યુ જે હતો એ બીજો નરજન્યુ આ મધ્યમાં રહેલા ધ્રુવીય કોષ કેન્દ્ર, ધ્રુવીય કોષ કેન્દ્ર બરાબર મધ્યમાં જે આપણે 2N કહીએ છીએ, 2N છે આ, બે છે એટલે 2N, 2N સાથે જોડાય અને આ બીજો એક નરજન્યુ જોડાય છે. શું જોડાય છે? નરજન્યુ. અને હવે જે રચના બને છે એ 3N બને છે. કઈ બને છે મિત્રો? 3N. સમજ પડી ગઈ? સાદી ભાષામાં કહી દઉં, બે નરજન્યુ હતા, એક નરજન્યુ અંડકોષ સાથે જોડાઈને યુગ્મનજ બનાવશે, જ્યારે બીજો જે નરજન્યુ હતો એ દ્વિતીય કોષ કેન્દ્ર સાથે જોડાય. 3N એટલે કે પ્રાથમિક ભ્રૂણકોષ કોષ કેન્દ્ર, પ્રાથમિક ભ્રૂણકોષ કોષ કેન્દ્ર PEN, PEN પ્રાઇમરી એન્ડોસ્પર્મ ન્યુક્લિયસ, પ્રાથમિક ભ્રૂણકોષ કોષ કેન્દ્રનો નિર્માણ કરે છે. અહીંયા આ N, આ N અને આ N જોડાયા, એટલે કેટલા જોડાણ, કેટલું જોડાણ થયું? ત્રિકીય જોડાણ. ત્રણ જોડાયા એટલે ત્રિકીય. તો આવા જોડાણને આપણે ત્રિકીય જોડાણ તરીકે ઓળખીએ છીએ. ખ્યાલ આવી જાય? હવે આ આખી ક્રિયાની અંદર આપણે શું સમજ્યા? તો કે આ ક્રિયાના અંદર એક જગ્યાએ સંયુગ્મન થાય છે અને એક જગ્યાએ ત્રિકીય જોડાણ થાય છે. આમ બે પ્રકારના જોડાણ ગોળકુટમાં થતા હોવાથી આવા ફલનને બેવડું ફલન કહે છે. આવા ફલનને કયું ફલન કહે છે? બેવડું ફલન. તો વ્યાખ્યા તૈયાર થઈ ગઈ કે ભાઈ બે નરજન્યુ પૈકી એક નરજન્યુ અંડકોષ સાથે અને બીજો નરજન્યુ દ્વિકીય કોષ કેન્દ્ર સાથે જોડાય છે, આવા ફલનને બેવડું ફલન કહે છે. આવડી જાય મિત્રો? ખ્યાલ આવી જાય? કમ્પ્લીટ. સપુષ્પી વનસ્પતિની આ એક અજોડ ઘટના ગણાય છે. અજોડ ઘટના, આવૃતબીજધારી વનસ્પતિની એક અજોડ ઘટના છે કે ભાઈ હવે શું થાય? આટલો ખ્યાલ આવી ગયો હોવો જોઈએ મારી દ્રષ્ટિએ.
जो कोई क्वेरी हो तो मैं थोड़ा शॉर्टकट बाजू में लखी दू छू, कोई क्वेरी हसे नहीं मैं विश्वास है, पर छता हूँ थोड़ा शॉर्टकट्स लखवा प्रयत्न करू छू कि भाई अँ शू थत हसे। तो एक शॉर्टकट्स मारो ये एक शॉर्टकट एवो है कि बे नर जन्म्यू था, याद रखो मित्रों कितना नर जन्म्यू था, बे बे नर जन्म्यू है अपनी पास। ओके चलो तुम कहो साहब एक नर जन्म्यू आ रो ने एक नर जन्म्यू आ रो, आ नर जन्म्यू जोड़ायो कोनी साथे, तो के आ नर जन्म्यू जोड़ायो अंडकोष साथे, नर जन्म्यू एन अंडकोष एन आ बन्ने जोड़ाया एटले शू बन्यु बेटा युग्मन, एन अने एन कितना थसे टू एन, बोलो इज दैट क्लियर, ख्याल आवी जाय। हवे आ बीजो नर जन्म्यू हतो, ए बीजो नर जन्म्यू जोड़ायो द्वितीय कोष केंद्र साथे, द्वितीय कोष केंद्र क्या छे तो के भ्रूणपुट ना मध्य मा, अने द्वितीय छे एटले कितला हशे 2n, 2n साथे आ n जोडायो एटले हवे कितला बनी गया 3n, जेने कहेवाय छे तृतीय भ्रूणपोष कोष केंद्र। अ शॉर्ट एंड स्वीट इजी टेक्निक કે ભાઈ પરાગ નલિકામાં રહેલા બે નર જન્યુઓ જ્યારે સહાયક કોષના કોષરસમાં મુક્ત થાય છે તે પૈકી બે નર જન્યુ પૈકી એક નર જન્યુ અંડકોષ સાથે જોડાય છે અને એક નર જન્યુ મધ્યમાં રહેલા દ્વિતીય કોષ કેન્દ્ર સાથે જોડાય છે, અંડકોષ સાથે જોડાય અને સંયુગ્મન થાય તો તે યુગ્મન જ બનાવે છે બરાબર, અને ત્યારબાદ દ્વિતીય કોષ કેન્દ્ર સાથે બીજો નર જન્યુ જોડાય તો તે તૃતીય ભ્રૂણપોષ કોષ કેન્દ્ર એટલે PEN PEN બનાવે છે, ખ્યાલ આવી જાય કમ્પ્લીટ। હવે આ યુગ્મનજમાંથી શું થશે તો યુગ્મનજમાંથી આપણે બધા જ ભણી ગયા છીએ કે યુગ્મનજમાંથી ભ્રૂણનો વિકાસ થાય, ભ્રૂણનો વિકાસ થાય અને આ તૃતીય ભ્રૂણપોષ કોષ કેન્દ્ર તૃતીય જોડાણ બાદ શું થશે તો તૃતીય જોડાણ બાદ બનશે PEC પ્રાથમિક ભ્રૂણકોષ કોષ, પ્રાઇમરી એન્ડોસ્પર્મ સેલ પ્રાથમિક ભ્રૂણકોષ કોષ બનશે અને તે ભવિષ્યમાં ખોરાક પૂરો પાડશે, વિકાસ પામતા ભ્રૂણને શું પૂરું પાડશે ખોરાક પૂરો પાડશે, યુગ્મનજમાંથી ભ્રૂણનો વિકાસ થશે અને તૃતીય ભ્રૂણકોષ કોષ કેન્દ્રમાંથી પ્રાથમિક ભ્રૂણકોષ કોષ અથવા પ્રાથમિક ભ્રૂણકોષનું નિર્માણ થશે અને પ્રાથમિક ભ્રૂણકોષ કોષમાંથી હવે ભ્રૂણકોષ બનશે અને આ ભ્રૂણકોષ એ ભ્રૂણના ખોરાક તરીકે કાર્ય કરે છે। ઓકે મિત્રો, ખ્યાલ આવી જાય કે ભાઈ આ રીતે બેવડા ફલનની ક્રિયા થાય છે। આ તો થઈ આપણી બુકની વાત, પણ નીટ માટે કયા મુદ્દા જરૂરી હતા તો એક મુદ્દો નવાશ્ચિને યાદ રાખવાનો કે ભાઈ બેવડા ફલનની વાત કોણે કરી, તો કે નવાશ્ચિને વાત કરી। હવે બીજા કેટલાક ક્વેશ્ચન્સ છે મારી પાસે જે તમારા માટે જરૂરી છે કે ભાઈ જો પરાગ નલિકા ઇઝ એક્સ્ટ્રા ઇટ્સ ઓન્લી ફોર નીટ, આ નીટ માટે છે બેટા, કે જો પરાગ નલિકા અંડછિદ્રીય છેડેથી દાખલ થાય, અંડછિદ્રીય છેડેથી દાખલ થાય તો એવી જે ક્રિયા જેને પોરોગેમી કહીશું, મોટા ભાગની વનસ્પતિઓમાં પોરોગેમી પ્રકારે જ આ ક્રિયા થાય છે। ઉદાહરણ આપ્યું છે એનું લીલી, અનીક માટે તમારે લખવાનું છે ઇટ્સ એક્સ્ટ્રા। જો અંડક તલ તરફથી દાખલ થાય, કોઈ જગ્યાએ શક્ય છે કે અંડક હોય અહીંયા અને આપણે દોરીએ અને અહીંયાથી જો આવી પરાગ નલિકા દાખલ થાય, દાખલ થશે ખરી, બાકી જોડાવાની તો તે અંડકોષ અને દ્વિતીય કોષ કેન્દ્ર સાથે જ છે, પણ જો અંડક તલ તરફથી દાખલ થાય તો એને ચલાઝોગેમી કહેવાય છે। શું કહેવાય છે? ચલાઝોગેમી। એનું એક્ઝામ્પલ છે કેસ્યુએરીના, કેસ્યુએરીના, કેસ્યુએરીના। અને ત્રીજું, જો માની લો કે અંડક, અંડક યાદ છે ને મિત્રો, અંડકમાં પ્રદેહ હતો, પ્રદેહ અથવા ફનિકર,
प्रदे अथवा तो फनिकल बाजू थी प्रवेशे तो एने आपणे कहीशुं मेसोगैमी। मेसोगैमी एनो उदाहरण छे कुकर बीटा। कुकर बीटा तो आ आपणा नीट माटेनी जरूरी बाबतो छे तेने पण आपणे ध्यानमां राखवी जोईए के भई जो परागनलिका अंडछिद्रीय छेदेथी दाखल थाय तो मोनोगैमी, तो કે અંડકતલ તરફથી દાખલ થાય તો જલાશોગેમી, પ્રદે અથવા ફનિકલ બાજુથી પ્રવેશે તો મેસોગેમી। એક્ઝામ્પલ કયા? પોરોગેમી લીલી છે, જલાશોગેમી એસ્યુરિયા છે, મેસોગેમી કુકરબીટા છે। તો આપણને કોઈ પણ ક્વેરી આ ટોપિકમાં રહેશે નહીં અને આપણે બેવડા ફલન તરીકે ઓળખીએ છીએ। ઓકે મિત્રો, અહીંયા આજે આકૃતિ જે તે ભૂણપૂટની છે, આવી એક આકૃતિ આપી છે, સાથે સાથે બાજુમાં ઘણી બધી બીજી પણ આકૃતિ આપી છે। એ આકૃતિ આપણે અલગ ટોપિકમાં ભણીશું, જે ભ્રૂણનો વિકાસ કઈ રીતે થાય છે તે આપણે અહીંયા ભૂણ બતાવ્યું, હવે ભ્રૂણનો વિકાસ કઈ રીતે થાય છે એ પણ આપણે ભણવાનું છે, તો એની અંદર એ ટોપિકની ચર્ચા કરીશું। આ દરેકના એમસીક્યુ બનાવી લેજો, કોઈ પણ ક્વેરી હોય તો તમે મને પૂછી લેજો। થેન્ક યુ, થેન્ક યુ વેરી મચ।